પહેલી જ બાઇટમાં મોંમાંથી વાહ વાહ નીકળી જાય એ જ સાચી રેસિપી. તો ચાલો આજે આપણે વધેલી ખીચડીમાંથી સવારે બ્રેકફાસ્ટમાં બનાવીએ કે સાંજે નાસ્તામાં ઘરમાં બધાના મોંમાંથી વાહ વાહ નીકળી જાય ને તેવો નાસ્તો બનાવીએ. પણ તે પહેલાં તમે જો અમારી ચેનલ પર નવા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો જેથી અમારી ચેનલ પર રોજ મુકાતી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી રહે. આજે અહીં મારે નાનું બાઉલ ચોખા મગની દાળની ખીચડી વધી હતી તો એક પોળા વાસણમાં આ ખીચડી ઉમેરી દઈશું. હવે આ ખીચડીમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટમાંથી પોણો કપ લોટ ઉમેરશું. સાથે અડધો કપ બાજરીનો લોટ ઉમેરશું અને 1/4 કપ બેસન ઉમેરી દેવાનું છે. તેની સાથે આજે સમારેલી મેથીની ભાજી પણ હતી તો તે પણ અડધો કપ ઉમેરી દઈશું. સાથે અડધો કપ સમારેલી કોથમીર ઉમેરશું. તેની સાથે થોડું સમારેલું લીલું લસણ પણ ઉમેરવાનું છે. સાથે હવે આદુ મરચાંની પેસ્ટ 2 ટીસ્પૂન જેટલી ઉમેરશું. હવે મસાલો કરી લેવાનો છે જેને માટે પ્રથમ 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1 ટીસ્પૂન ખાંડ પણ ગળાશ માટે ઉમેરી દેવાની છે. હવે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. બધું એકદમ સરસ રીતે હાથથી હલાવી અને હવે મિક્સ કરવાનું છે. જો બપોરે ખીચડી બનાવી હોય ને તો તેનો ઉપયોગ સાંજે કરી શકાય અને રાતે બનાવી હોય ને તો વધારાની ખીચડીને ફ્રીઝમાં રાખો અથવા તો બહાર રાખો. બીજે દિવસે સવારે બ્રેકફાસ્ટમાં વાપરી શકાય છે. આજે મારે મેથી, કોથમીર અને લીલું લસણ હતું એટલે મેં ઉમેર્યું છે, પણ અહીં આ બધી વસ્તુ ઓપ્શનલ છે. જો આના બદલે ગાજર, કોબીજ અને કેપ્સિકમ જેવા વેજીટેબલ્સ હોય ને તો તે પણ વાપરી શકાય છે. અહીં હવે મસાલા ખીચડી લોટમાં ભળી અને મિક્સ થઈ ગયા છે. હવે આ મિશ્રણમાં 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેરાઈ જાય ને એટલે હવે બધું હલાવી અને ફરીથી હાથ વડે મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. જોઈને તમને થશે કે આ તો ખીચડીમાંથી બનતા થેપલાનો લોટ બંધાઈ રહ્યો છે, પણ ના, હજી આગળ આ રેસીપી જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આ લોટમાંથી થેપલાથી કંઈક વિશેષ બની રહ્યું છે કે જે લોકો ખીચડી ખાવાની ના પાડતા હશે ને તે પણ આ નાસ્તો માગીને ખાશે. ખીચડી છે તે ઓલરેડી પાણીમાં જ બફાયેલી હોય છે જેથી તેમાં થોડા પ્રમાણમાં પાણી હોય છે એટલે અહીં માત્ર 2 ટેબલસ્પૂન દહીંથી જ આ લોટ છે તે બંધાઈ જશે. આપણે ક્યાંય પણ પાણીનો ઉપયોગ કરવાની જરૂર જ નહીં પડે અને વળી આ લોટ છે ને તે એકદમ સોફ્ટ પણ થશે અને બન્યા પછી આ નાસ્તો છે ને તે પણ એકદમ ફરસો થશે. અહીં જુઓ, ફક્ત દહીંની મદદથી લોટ બંધાઈ ગયો છે તો લોટમાં ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી લોટને થોડો એવો જ મસળી લઈશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને આ લોટને માત્ર 3 થી 4 મિનિટ જ રાખવાનો છે. 4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. લોટ છે ને તે સહેજ એવો મસળી અને રોટલીની સાઈઝના લુવા બનાવી લેવાના છે. 2 થી 3 લુવા બની જાય ને એટલે લુવાને ગોળ પણ વાળી લઈશું. હવે એક લુવાને કોરા લોટ વડે કવર કરી આ લુવાને રોટલીની સાઈઝનો વણી લેવાનો છે. ખીચડીના કારણે આ લોટ છે ને તે એકદમ સોફ્ટ હોય છે, માટે જ આ લોટને આપણે કોણાવા માટે નથી રાખ્યો અને વણતા પણ એકદમ હળવે હાથે વણવાનું છે, નહીં તો પછી લુવો વણાતા પાટલીમાં ચીપકી જશે. અહીં હવે આ લુવામાંથી રોટલી વણાઈ ગઈ છે, પણ હજી આપણે આને શેકશું નહીં. એક ચીઝનો ક્યુબ લઈશું. હવે ચીઝ ખમણવાની ખમણી વડે ચીઝ ક્યુબને આપણે વણેલી રોટલીમાં એક સાઈડ ખમણી લઈશું. અહીં મેં એક ક્યુબમાંથી લગભગ અડધું ચીઝ ખમણી લીધું છે. તો હવે થોડો એવો ઓરેગાનો ચીઝ પર સ્પ્રેડ કરશું. સાથે થોડા એવા ચીલી ફ્લેક્સ પણ સ્પ્રિંકલ કરી દઈશું. અહીં જો પિઝા સિઝનિંગ હોય ને તો તે પણ વાપરી શકાય છે. હવે આ ચીઝ સ્પ્રેડ કરેલા પાર્ટને વણેલી રોટલીના કોરા પાર્ટ વડે કવર કરી દેવાનો છે. બરાબર કવર થઈ જાય ને એટલે ફરી અડધા ભાગમાંથી અડધો એટલે કે 1/4 સાઈડ ફરી ચીઝ ખમણી અને સ્પ્રેડ કરી દેવાનું છે. ચીઝ સ્પ્રેડ થઈ જાય ને એટલે બરાબર હાથ વડે ફેલાવી પણ દઈશું અને ફરી એક વખત ફોલ્ડ કરી ચીઝવાળા ભાગને કવર કરી લઈશું. હવે અહીં ટ્રાયેંગલ શેપ તૈયાર થઈ ગયો છે તો તૈયાર થયેલા ટ્રાયેંગલને આપણે સફેદ તલમાં બોળશું, પણ તલ છે ને તે તેમાં ચીપકશે નહીં, માટે ટ્રાયેંગલને આપણે પાટલી પર લઈ લઈશું અને ઉપરથી વધારે તલ સ્પ્રેડ કરી દેવાના છે. તલ બરાબર સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે આ ટ્રાયેંગલને ફરી એકદમ હળવે હાથે બધા કોર્નરથી થોડું એવું વણી લઈશું જેથી ટ્રાયેંગલ છે ને તે થોડું પતલું થઈ જાય. વળી નોર્મલ ખીચડી કે પછી ખીચડીના થેપલા ખાવાની ના પાડતા બાળકો જો આ રીતે ચીઝ સાથે ટ્રાયેંગલ બનાવીને આપશો ને તો આ ચીઝનો નાસ્તો તે ખાશે જ ખાશે. ટ્રાયેંગલ વણાઈ જાય ને એટલે ઉપરથી થોડા વધારે એવા ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરશું અને થોડો ઓરેગાનો પણ સ્પ્રિંકલ કરશું. માત્ર સહેજ એવું વણી લઈશું. અહીં પતલું ટ્રાયેંગલ બની અને તૈયાર થઈ ગયું છે.
ગેસની ફ્લેમ લો રાખતા ગરમ તવામાં આ ટ્રાયેંગલ શેકવા માટે રાખી દઈશું. આ ટ્રાયેંગલ થોડું થીક છે, વળી લેયરની અંદર ચીઝ છે, માટે ગેસની લો ફ્લેમ રાખીને શેકવાનું છે. સાથે આ ખીચડી અને ચીઝના કારણે એકદમ સોફ્ટ હોય છે, માટે એક સાઈડ સહેજ એવું શેકાઈ જાય ને એટલે ખૂબ જ ધ્યાન રાખી આપણે ટ્રાયેંગલની સાઈડ ચેન્જ કરી દેવાની છે. બસ સાઈડ ચેન્જ કરી અને ટ્રાયેંગલની બધી સાઈડ થોડું એવું તેલ ઉમેરી દઈશું. અહીં પસંદ હોય ને તો ઘી કે બટર પણ ઉમેરી શકાય છે. ત્યાર પછી એકદમ હળવે હાથે ફરીથી સાઈડ ચેન્જ કરી લેવાની છે. ગેસની લો ફ્લેમ રાખતા જ સાઈડ ચેન્જ કરતા જઈ આ ટ્રાયેંગલને એકદમ ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનું છે. ખૂબ જ સોફ્ટ ટ્રાયેંગલ જ્યારે શેકાશે ને ત્યારે એકદમ પીઝા બનતા હોય ને તેવી સરસ સુગંધ આવશે. અને આ સુગંધ એટલી સરસ હશે ને કે ઘરમાં સામેથી આવી અને બધા આ ખાવા માટે માંગશે. વળી થેપલા કરતો તો બિલકુલ અલગ જ સ્વાદ બનશે. બંને બાજુ શેકાતા હવે લગભગ 3 થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એકદમ પ્રેસ કરતા જઈ અને શેકતા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ચીઝી સોફ્ટ વળી ગોલ્ડન બ્રાઉન કલર સાથે ખીચડીનું ચીઝી ટ્રાયેંગલ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ ટ્રાયેંગલને આપણે ગેસ પરથી નીચે ઉતારી અને એક ડીશમાં કાઢી લઈશું. આ જ રીતે હવે બીજું ટ્રાયેંગલ વણતા પણ જઈશું અને શેકતા પણ જઈશું. અને હવે બીજું ચીઝી ટ્રાયેંગલ પણ બની અને તૈયાર છે. ગરમા ગરમ ખીચડીના આ ચીઝી ટ્રાયેંગલ દહીં સાથે ખાવો કે પછી સૂકી ભાજી સાથે કે પછી લીલી ચટણી સાથે, સવારે, બપોરે કે પછી સાંજે મનપસંદ કોઈ પણ વસ્તુ સાથે કોમ્બિનેશન બનાવીને ખાશો ને તો પેટ પણ ભરાશે અને ઉપરથી ક્રિસ્પી પડ સાથે ટુકડા કરતાં અંદરથી સોફ્ટ અને ચીઝી આ ટ્રાયેંગલથી પેટ પણ ભરાઈ જશે. અને સ્વાદિષ્ટ તો એટલું ને કે એક બાઈટ ખાતા બધા ઘરમાં વાહ વાહ કહેશે. તો ફ્રેન્ડ્સ, વધેલી ખીચડીમાંથી બનતા આ ચીઝી ટ્રાયેંગલ જરૂરથી બનાવજો અને બનાવી પછી કહેજો કે રેસીપી બધાને ભાવી કે નહીં. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. અને હા, ફરીથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવતીકાલે મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.